તો ભુજ નગરપાલિકાની બેદરકારીથી ભુજના બાગ બગીચાઓ બિસ્માર હાલતમાં જોવા મળે છે. શહેરની અંદર બાળકોના મનોરંજન માટે માત્ર બે જ બગીચાઓ આવેલા છે અને તેમાં પણ પાયાની સુવિધાઓનો અભાવ છે. શહેરીજનો દ્વારા અનેકવાર રજૂઆત કરાઈ પરંતુ ભુજ નગરપાલિકાને બાળકોના મનોરંજનની કે નગરજનોની કે બાગ બગીચાની કોઈ ચિંતા જ ન હોય તેમ લાગી રહ્યું છે. આ દ્રશ્યો છે ભુજના રાજાશાહી વખતના ખેંગાર બાગના. છેલ્લા 4 વર્ષથી આ બગીચામાં બાળકોના મનોરંજન માટેના સાધનો નથી. બગીચામાં બેસવાના બાંકડાઓ તૂટેલી હાલતમાં છે. બગીચામાં લાઇટના થાંભલા છે પણ લાઇટ નથી. આ ઉપરાંત બગીચામાં પીવાના પાણીની કોઈ જ સુવિધા નથી. હમીરસર તળાવ વચ્ચે આવેલ રાજેન્દ્ર બાગની પણ આવી જ સ્થિતિ છે. આ બાગ ભુજ શહેરની મધ્યમાં આવતા હોવાથી મોટાભાગના લોકો પોતાના બાળકોના મનોરંજન માટે અને બગીચાના શાંત વાતાવરણમાં વિદ્યાર્થીઓ ભણવા માટે આવે છે. ત્યારે ભુજવાસીઓ માંગ કરી રહ્યા છે કે વહેલી તકે બાગ બગીચાની હાલત સુધારવામાં આવે. હાલમાં તો સ્થિતિ સારી નથી દેખાતી. કાંઈ મેન્ટેનન્સ કામ નથી કરવામાં આવતો કે ક્યાંય લાઇટ નથી લગાવેલી. પીવાના પાણીની સુવિધાની અછત છે તો તકલીફ પડે છે થોડીક એમ ને. કે એક તો મેઇન તો પહેલે પીવાના પાણીની સુવિધા, કે અમે રોજ 2 થી 3 4 કલાક રોજ વાંચવા આવીએ અહીંયા કરીને, તો મેઇન તકલીફ તો પીવાના પાણીની છે. પછી બેસવા માટે બેન્ચીસો તો ટેકાવારીને છાયાની સ્થળે રાખવામાં આવે ને જરાક સ્થિતિ સારી કરવામાં આવે. તો બીજી બાજુ ભુજના આ બે બગીચાઓની ખરાબ સ્થિતિ અંગે નગરપાલિકાના ચેરમેન પ્રજા પર દોષનો ટોપલો ઠાલવી રહ્યા છે. તેમનું કહેવું છે કે ભુજની જનતા સારા બગીચાને લાયક જ નથી. તો દુર્ભાગ્યની વાત આપણે એ છે અને દુઃખ એ થાય છે કે જેના માટે આપણે સુવિધા ઉપલબ્ધ કરાવી છે ને, એ રાજાએ સુવિધા ઉપલબ્ધ કરાવી હોય કે સરકારે કરાવી હોય કે નગરપાલિકાએ, પરંતુ જેટલી નગરપાલિકાની જવાબદારી છે ને એટલી ને એટલી પબ્લિકની જવાબદારી હોય છે. અમારા પૂર્વ પ્રમુખ મારા મોટા ભાઈ ભાઈ શ્રી શંકરભાઈએ, એ જ્યારે પ્રમુખ હતા ને ત્યારે હમીરસરની અંદર સાહેબ એટલી બધી સરસ મજાની બેન્ચો બેસાડી હતી કે રાજાના મહેલમાં હોય ને એ ટાઈપનું વ્યવસ્થિત આયોજન કર્યું હતું. પરંતુ આપણી જે પ્રજા છે ને અને પબ્લિક, એ ખરેખર સારી અને સારી સુવિધાને લાયક નથી મને એવું લાગી રહ્યું છે. કારણ કે સરકાર, નગરપાલિકા અને સંસ્થાઓ એ ઘણો બધો સાથ સહકાર સહયોગ આપે છે અને ઘણું બધું કરવાના પ્રયત્ન કરે છે અને ઘણું બધું કર્યું છે. પરંતુ હું તમને વાત કરું તો વોકવેની અંદર સરસ મજાની એમણે લાઇટની વ્યવસ્થા કરાવી હતી, તો સાહેબ એ લાઇટ પણ તોડી નાખવામાં આવી અને એના થાંભલા પણ ઉખાડીને લઈ ગયા, મીટર પણ લઈ ગયા. આનાથી વાતે દુર્ભાગ્ય આપણા માટે કયું હોઈ શકે. ભુજ નગરપાલિકાની નવી બોડીને આવે હજી 2.5 વર્ષ થયા છે અને છેલ્લા 4 વર્ષથી બંને બગીચાની સ્થિતિ આ જ છે. તેના પરથી ચોક્કસ કહી શકાય કે નવી બોડી દ્વારા બાગ બગીચાનું કોઈ જ કામ કરવામાં આવ્યું નથી અને ભુજ નગરપાલિકાના ચેરમેન નગરપાલિકાનો દોષ પ્રજા પર ઠાલવી રહ્યા છે. હાલ તો આ બગીચાઓમાં આવારા તત્વો અડીંગો જમાવી બેઠા છે અને સાંજના સમયે લોકોને બાગમાં આવવાથી પણ ડર લાગે છે. પરંતુ હવે ભુજ નગરપાલિકા પ્રજાના અવાજ ક્યારે સાંભળશે તે જોવું રહ્યું. પરેશ રાજગોર, નિર્માણ ન્યૂઝ, કચ્છ.